જીવનનો પ્રોગ્રામ અગાઉથી સેટ છે, પરંતુ યુ હેવ ટુ ગીવ યોર બેસ્ટ પરફોર્મન્સ. અને એ સત્પુરુષાર્થ માટે સત્સંગ અનિવાર્ય છે. ટ્રેજેડી છે કે યુ ડોન્ટ વેલ્યુ, યુ ડોન્ટ નો the value of a moment until it becomes a memory. સમ્યક દર્શન રૂપી કાર્ય કરવું છે. શ્રદ્ધા સમ્યક જોઈશે. એના માટે સત્સંગ અનિવાર્ય છે. 99,999 એટલે કે 5 નવડા. એમાંથી એક નવડો કાઢવો હોય, કેટલા પૈસા ચૂકવીએ એક નવડો જાય? 90,000. કે આ બાજુનો બી કાઢવો હોય કે આ બાજુનો બી કાઢવો હોય, કોઈ બી એક નવડો કાઢવો હોય એટલે કે 4 જ ડિજિટ બાકી રહે એવું કરવું હોય તો કેટલું ચૂકવવું પડે? અને છેલ્લો નવડો એટલે એમ એક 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 કાઢતા છેલ્લો નવડો કાઢવો હોય તો કેટલું ચૂકવવું પડે? 9. છેલ્લા માટે 9 અને પહેલા માટે 5 નવડા છે, એટલે કે 99,999 રૂપિયાનું દેવું છે, તમારે ચૂકવવાનું છે. એક નવડો જાય એવી જો તમારી ઈચ્છા હોય, એટલે કે 4 જ નવડા બાકી રહે એવી ઈચ્છા હોય, તો તમારે 90,000 એટલે લગભગ 99,999 ચૂકવવાનું હોય. એમાં 90,000 જેટલું ચૂકો ત્યારે એક નવડો જાય, પછી થોડું બીજો જાય. એમ કરતાં કરતાં છેલ્લા નવડાને ઇરેઝ કરવા માટે ખાલી 9 રૂપિયા. મોક્ષ પુરુષાર્થમાં બી મિથ્યાત્વ, અવિરતિ, પ્રમાદ, કષાય, યોગ, મિથ્યાત્વને ટાળીને સમ્યક દર્શન પ્રાપ્ત કરવા માટે 90,000. સમજ્યા? અને પેલું યોગથી મુક્ત થવા માટે 9 રૂપિયા. તો સૌથી વધારે મહેનત શેમાં કરવી પડે? અને સૌથી વધારે મહેનત થાય છે એક્ટિવિટી બદલવામાં, યોગની પ્રવૃત્તિ બદલવામાં, જે 9 રૂપિયામાં થઈ શકે એવું છે. 90,000 જેટલું વીર્ય તારું આ મિથ્યાત્વને ટાળવા માટે. અને એની પ્રોસેસ સૌથી ઇઝી છે. પછી સત્સંગના આધારે તત્વ નિર્ણય અને તત્વ નિર્ણયના આધારે પલ પલની જાગૃતિ, ઇમ્પ્લિમેન્ટેશન, એપ્લાય કરવું અને તારા ભાવોની નિર્મલતા વધારતા જવું. ચાકુ, ચપ્પુ, કોઈ ચીજને કાપવા, સમારવા એનો ઉપયોગ થાય છે. શાકભાજી છે, ફ્રૂટ છે ઇત્યાદિ. હવે એ ચાકુથી કંઈ કાપતા કાપતા આંગળી કપાય. આંગળી કપાય. હવે આ આંગળી કપાય એનું કારણ શું? મને ઓપ્શન તો આપી દે, મલ્ટિપલ ચોઇસ છે. ભગવાન, ચાકુ, પોતે. ભગવાન નહીં, એ તો પોતાના તદભાવમાં સ્થિત છે. એ આવું બધું તારું ચાકુ હલાવી દે અને મારે આવું બધું કંઈ કરે નહીં. એટલે ભગવાન તો ગયા, ભગવાન ઓપ્શનમાં નથી. અત્યારના તમે બોલો છો, પણ જ્યારે કોઈ દુઃખદ ઘટના કરે ને ત્યારે હે ભગવાન કાંઈ કર્યું નથી ખરાબ આ ભાવમાં. કારણ કે દુઃખ આવે ત્યારે પેલો ભગવાન એકદમ એક્ટિવેટ થઈ જાય છે તમારા શ્રદ્ધામાં. ત્યાં સુધી તમારો ભગવાન જ્ઞાતા દ્રષ્ટા જ હોય છે. દુઃખ પડે ત્યારે આવું થાય. તો પહેલું હતું ભગવાન, તો એ તો યુનાનિમસલી
ડ્રોપ કરીએ છીએ આ ચાકુ માટે, આ આંગળી જે કપાય તેના માટે. તો બીજું ઓપ્શન છે ચાકુ, એ બી જાય છે. કેમ? જડ છે, એનામાં જ્ઞાન નથી. જ્ઞાન હોત તો પક્ષપાત કરતે, પણ નથી, એટલે ચાકુ બી નહીં. ત્રીજું, હું માનતો નથી પોતે, કારણ કે એનામાં એટલી અક્કલ નથી કે આનાથી શાકભાજી કાપવાની કે આંગળી કાપી દીધી, તો પોતે કેવી રીતે? પોતાની અસાવધાનીમાં કોઈ બીજો ફેક્ટર છે, કારણ કે પોતાની ઈચ્છા તો બિલકુલ નથી કે આ ચાકુથી કપાય તો લાવ આંગળી કાપું, આવી પોતાની કોઈ ઈચ્છા નથી. હવે ચોથું ઓપ્શન જે નહોતું આપ્યું તે જરા કહી દઉં છું, જો તમને એ ચૂઝ કરવું હોય. કર્મનો ઉદય, અને એ ચોથો ઓપ્શન ઇઝ ધ રાઇટ ઓપ્શન, કારણ કે તે વખતનો કર્મનો ઉદય હોવાના કારણે જો એ નિમિત્ત ના હોય તો પોતાની તો ઈચ્છા હતી જ નહીં એની આંગળી કાપવાની, એની ઈચ્છા કાકડી કાપવાની જ હતી. તો ભગવાન નહીં, ચાકુ નહીં, પોતાની ઈચ્છા પણ નહીં, પરંતુ કર્મનો ઉદય છે. જે પરિસ્થિતિઓ સર્જાય છે એમાં કોઈક અદ્રષ્ટ ફેક્ટર પણ છે. માત્ર તું પણ નહીં, ભગવાન બી નહીં, પેલી સામે જે વસ્તુ દેખાય તે પણ નહીં, અદ્રષ્ટ. તો એ છે કર્મ. ટુ સિલેક્ટ ધ રાઇટ રીઝન એ તારા સમ્યક પુરુષાર્થ માટે બહુ જરૂરી છે. મારી ઈચ્છા ન હોવા છતાં જો આ ઘટના બની છે તો કોઈ અદ્રષ્ટ કારણનું ઇન્ટરફેરન્સ છે. કૂતરાને કોઈ લાકડીથી મારે તો એ મારનારને પકડતો નથી, લાકડીને પકડે છે. અને સિંહને કોઈ ગોળી મારે કે ચલો લાકડી જ રાખીએ, સિંહને લાકડી મારે તો સિંહ લાકડીને પકડતો નથી પણ મારનારને, કારણ કે એના જ્ઞાનમાં પેલું રાઈટ રીઝન છે. કૂતરાની મંદ બુદ્ધિમાં આ લાકડી મને ટચ કર્યું એટલે આ લાકડી ઇઝ ધ રીઝન. વાત એ છે કે પરિસ્થિતિ જે બદલાય છે એમાં જે દ્રષ્ટ એવા જ કારણોને તું કારણ માનીને જે બ્લેમિંગ સ્ટાર્ટ કરે છે અને એના આધારે જે રાગાત્મક દ્વેષાત્મક રિએક્શન કરે છે, ત્યાં આ કર્મ તને હેલ્પ કરશે. ત્યાં આ કર્મની સમજણ હેલ્પ કરશે કે તે બીજા આગલા ભાવમાં કોઈને રંજાડ્યા હોય તો એ આ કરે તો સહી હુઆ. એ તો આ રાગદ્વેષ શેનો છે? તો આ રિએક્શન શેનું છે? અને નહીતર તે કર્મની વાત સમજો નથી, તું કર્મની વાત સમજો નથી અથવા કર્મનો એ સિદ્ધાંત એપ્લાય કરી રહ્યો નથી, તો તું આગળ વધી રહ્યો પણ નથી. આ બધા સિદ્ધાંતો એવા છે, ક્યારે કર્મને વાપરવું, ક્યારે ન વાપરવામાં સમ્યક પુરુષાર્થ છે. કર્મમાં તમે બદ્ધ છો કે મુક્ત છો? યુ હેવ અ ફ્રી વિલ છે, ફ્રીડમ ઓફ ચોઇસ છે, કે તમે કર્મને આધીન છો કે કર્મને આધીન નથી? તો કે કર્મ બંધ કરવામાં તમે ફ્રી છો અને કર્મના ઉદયમાં તમે ફ્રી નથી. શું વાવવું છે એમાં તમારી ચોઈસ પૂછવામાં આવશે. શું ઘઉં, બાજરો, શું વાવવું છે? એન્ડ યુ કેન ચૂઝ. પણ એકવાર વાવ્યા પછી યુ આર નોટ ફ્રી. પછી ઘઉં વાવ્યા પછી કે ના, પણ હવે મને બાજરો જોઈએ છે, તો હવે એ શક્ય નથી, હવે તને ઘઉં જ પ્રાપ્ત થશે. એટલે અત્યારે તું ઉદય ચૂઝ કરે કે આવો ઉદય થાય ને આવો ઉદય ન થાય, તો એમાં તું ફ્રી છો જ નહીં. જે છે અગાઉથી સેટ છે. પણ અત્યારે શું વાવવું એમાં તું ફ્રી છો. એટલે બરાબર તારી સ્વતંત્રતા ક્યાં છે ને ક્યાં નથી એ સમજી લે. હવે ઉદય વખતે કઈ સ્વતંત્રતા છે, પણ પરિસ્થિતિની સ્વતંત્રતા તો નથી જ. અને હું અહીંયા પરિસ્થિતિની વાત કરું છું. એકાંતે તું કર્મનું ખંડન બી કરશે તો એ સમ્યક પુરુષાર્થ નથી. પરિસ્થિતિની વાત ચાલે છે.
તો પરિસ્થિતિમાં અત્યારના યુ ડોન્ટ હેવ એની ચોઇસ. કારણ કે એટલે મેં શરૂ જ કર્યું, અગાઉથી પ્રોગ્રામ સેટ છે. યુ હેવ ટુ ગીવ યોર બેસ્ટ પરફોર્મન્સ. અને બેસ્ટ પરફોર્મન્સ માટે આ અધ્યાત્મની વિદ્યા સમજવાની જરૂર છે. યુ આર નોટ ફ્રી, ઉદય વખતે યુ આર નોટ ફ્રી, અને બંધ કાલે યુ આર ફ્રી. તમારે નક્કી કરવાનું શુભ, અશુભ કે અબંધ રહેવું છે. અને તારા ઉદયોને એનાલાઇઝ કરીને તને દર વખતે સમજાવવામાં આવ્યું છે. આ ઉદય તને જે આવ્યું તે તો કેટલા સારા ભાવથી કર્યું, પણ પેલું મિસઅન્ડરસ્ટેન્ડ જ કરે છે અને અપયશ જ આપે. આ તારું કોક ભાવમાં તે આવું કર્યું હશે માટે આવું થયું છે. એટલે તને સમજાય તો ગયું ને કે હવે આવું કરીશ તો મને આવું મળશે. તો હવે જ્યારે એવો કોઈ પ્રસંગ બને ત્યારે મને આવું જોઈતું નથી, માટે મારે આવું કરવું નથી. બસ. બંધ અને ઉદય. અમે કોરિયામાં એક વખત હતા તો નેમી મને પૂછ્યું કે બાબા, બંધ કરતા સાથે જ ઉદય જો આવી જતો હોય ને તો જીવો અટકે પાપ કરતા. આ પાપ હમણાં કરીએ છીએ ને કોક વાર એનો ઉદય બીજા કોસ્ચ્યુમમાં મળે છે ને, બીજા ભાવમાં મળે છે, અથવા લેટર ઇન ધીસ બર્થ મળે છે. એટલે એક પાપ, બીજું પાપ, ત્રીજું પાપ, ચોથું પાપ ચાલ્યા જ કરે છે. કારણ કે સમજણથી જાગૃત નથી થતા. જ્ઞાની ઉપર એટલો વિશ્વાસ પણ હોવો જોઈએ ને કે તમે બંધ વખતે જ એનો ઉદય વિઝ્યુલાઇઝ કરી શકો. આ તમારા શ્રદ્ધાના આધારે છે. પણ શ્રદ્ધા મંદ હોય એટલે પેલું દેખાય નહીં ને પૂર્વ સંસ્કારનું જોર હોય ત્યાં ચૂકી જાય. એટલે કે બંધ સમયે જેમ અગ્નિમાં હાથ નાખતાની સાથે ડજાય છે ને, તો એકવાર ડજાયા પછી પણ બીજી વાર તો તમે નથી જ કરતા. એવું કેમ નથી? મેં કીધું મેં બનાવ્યું નથી, નંબર 1. કોઈ બનાવી નથી આ સિસ્ટમ, નંબર 2. પછી મેં એને પૂછ્યું, એરપોર્ટ પર અમે ક્યાંક હતા અને ત્યાં, યાદ છે તમને? અને પછી મેં એને પૂછ્યું, પણ નેમી, આ બંધ સાથે જો તરત ઉદય આવવાની સિસ્ટમ જો હોત તો આપણે જે ખોટું કર્યું એના ફળ ભોગવવા જ પડે, અને તુરંત જ તારા પ્રમાણે. આ વચમાં આપણે એમ સમજીએ કોઈ કરુણાશીલ ભગવાને આ સિસ્ટમ બનાવી છે સમજવા માટે. આ વચમાં બંધ અને ઉદય વચ્ચે જે સત્તા મૂક્યો, અબાધા કાલ રૂપી બ્રેકેટ મૂક્યો, એમાં તમે ભોગવ્યા વિના એનાથી મુક્ત થઈ શકો એવી વ્યવસ્થા છે. પશ્ચાતાપ છે, પ્રાયશ્ચિત છે. એટલે આપણે એમ જો કલ્પના કરીએ કે કોઈ આ સિસ્ટમ બનાવી છે, એમ બી કલ્પના કરીએ બંધ, સત્તા, ઉદય, તો કેટલી સુંદર સિસ્ટમ છે કે બંધ થયા પછી બી જો તું જાગૃત થયો, પશ્ચાતાપ કર્યો તો ભોગવવું ન પડે. એઝ યુ સો શેલ યુ રીપ. આ જૈનોનો કર્મ સિદ્ધાંત નથી. એ ઉદયમાં ના આવે એની પહેલા તમે એની નિજરા કરી શકો. અનેક પ્રકારે ફેરફાર થઈ છે. મેં કીધું બોલ શું હોય તો સારું? તો કે સત્તા હોય તો સારું. તો ભલે બંધ કાલે હું અંધ થઈ ગયો, પણ એના પછી પણ તપ વગેરે સાધના દ્વારા હું એની નિજરા કરી અને તરત જ મોક્ષ પ્રાપ્ત કરવો હોય 2 ઘડીમાં તો પણ કરી શકો. એટલો પુરુષાર્થ કરવાનો એક સ્કોપ રહે છે. There are 2 types of cards I have heard. Debit cards and credit card. એ વાત સાચી કે ખોટી? તો એ બે સેમ ચીજ છે કે બેમાં ફરક છે? સંજુભાઈ કહેશે શું ફેર છે? ગભરાવો નહીં, એકદમ સિમ્પલ. આમાં કોઈ કેચ નથી, આમાં. કેચ હોય તો તને ના પૂછું. એકદમ સિમ્પલ. ડેબિટ કાર્ડ ને ક્રેડિટ કાર્ડ 2 પ્રકારના કાર્ડ હોય. સિમ્પલ, જે તમારા બિઝનેસમાં શું હોય એકદમ શોર્ટમાં મને કહેજો, કારણ કે મને આમ બી સમજ પડશે કે નહીં પડશે એવી ક્વેશ્ચન છે. ડેબિટ કાર્ડ ને ક્રેડિટ કાર્ડ આ સેમ ઓર ડિફરન્ટ? ડિફરન્ટ એટલે એકદમ ટોટલ ઓપોઝિટ ઓર ટોટલ ઓપોઝિટ નહીં? ઓકે, વોટ ઇઝ ધ ડિફરન્સ? ક્રેડિટ કાર્ડમાં યુ કેન શોપિંગ કરવા જાઓ તો તમે કાર્ડ આપો ને યુ કેન બાય, યુ કેન નોટ ટેક આઉટ મની. મારે તો સમજવું છે, મને તો નથી જ સમજ પડતી. હા, ઓકે, તો પછી ડેબિટમાં શું? તો પછી એટલે ક્રેડિટ
તમે બોલો, નો પ્રોબ્લેમ, બધા ફ્રેન્ડ્સ જ છો ને. ક્રેડિટ કાર્ડમાં ચીજ લઈ લીધા પછી પૈસા ભરવાના છે, ડેબિટ કાર્ડમાં પહેલાં પૈસા ભરાઈ જાય છે, પછી ધીરે ધીરે કપાતા જાય છે. વેરી ગુડ. તો બી પૈસા તો પુણ્યથી જ આવે છે, બુદ્ધિથી નથી આવતા. યસ. ડેબિટ કાર્ડમાં તમે શું કીધું પહેલા? બે જ શબ્દ છે, પે ઓર એન્જોય. તો ડેબિટ કાર્ડમાં પહેલા શું હોય? પે, અને પછી યુ એન્જોય. અને ક્રેડિટ કાર્ડમાં and then pay. You understood? You understood that I was knowing it? એક પણ કાર્ડ મારી પાસે નથી. So what is બહેનો માટે? What is debit card? Pay and then enjoy. Credit card? સમજી ગયા? પુણ્ય અને પાપ. પુણ્ય ઇઝ અ ડેબિટ કાર્ડ. પહેલા પે, પછી એન્જોય. અને પાપ ઇઝ ક્રેડિટ કાર્ડ. ફર્સ્ટ એન્જોય, ધેન પે. મજા કરી દીધી ને પાપ કરીને? મજા કરીને? હવે પે કરવું પડશે તમારે. ત્યારે ખબર નહીં પડી કે આ બહુ મોંઘું છે, આ ભોગ વિલાસ બહુ મોંઘા છે, ખબર નહીં પડી. યુ એન્જોય ઇટ ફર્સ્ટ. અને હવે એને પે, એના માટે પેમેન્ટ કરવું પડશે. ત્યારે લાગે કે ઠૂંસ નીકળી જશે. અને પુણ્ય એટલે પહેલા ફર્સ્ટ પે એન્ડ ધેન એન્જોય. પહેલા એનું જે બી તપ ત્યાગ આ તે બધું કરવાનું, એટલે ફર્સ્ટ પે એન્ડ ધેન એન્જોય. યુ અન્ડરસ્ટુડ? આ તમારા ડેબિટ કાર્ડ ને ક્રેડિટ કાર્ડ. જો વ્યવહારમાં પણ ડેબિટ કાર્ડ ક્રેડિટ કાર્ડ જેવું હોય, તો આ પરિસ્થિતિનું જે અદ્રષ્ટ કારણ છે, સુખ દુઃખાદી ભાવ, દેહાદી ભાવો, આ બધાનું જે અદ્રષ્ટ કારણ છે, તો એ છે કર્મ.